नमस्कार विद्यार्थी मित्रों, श्री ब्रह्मानंद विद्या मंदिर चापेड़ा ऑनलाइन एज्युकेशन नी अंदर तमाम विद्यार्थी मित्रों नू हार्दिक स्वागत छे। हूँ टीएम पारकरा, विषय एसपी धोरण 12, विषय एसपी धोरण 12, विभाग पहलो वाणिज्य पत्र व्यवहार, विभाग पहलो वाणिज्य पत्र व्यवहार। विभाग पहलानी अंदर आपणे प्रकरण चौथु वीमा सेवा अंगेना पत्रों, प्रकरण नंबर 4 वीमा सेवा अंगेना पत्रों। प्रकरण 4 नी अंदर विद्यार्थी मित्रों, अगाउ आपणे घणा बधा मुद्दानी चर्चा करी छे, अभ्यास कर्यो छे, घणा बधा पत्रोनी चर्चा करी, अभ्यास कर्या, तमने समझूती पण आईपी आगला वीडियोनी अंदर। हजी पण आज प्रकरणना घणा बधा पत्रो आपणे आ वीडियोनी अंदर समझवानो प्रयत्न करशुं। जेवी रीते दर वखते दरेक वीडियोनी अंदर तमने विद्यार्थी मित्रों पत्रनी समझूती आपवानो हूँ प्रयत्न करू छूं, ए ज रीते आजे पण नवा पत्रनी शरूआत करशुं आ वीडियोनी अंदर, ए ज रीते तमने समझूती आपवानो प्रयत्न करीश, समझावानो प्रयत्न करीश। तो आपणे आजे प्रकरण चौथू वीमा सेवा अंगेना पत्रों, अगाउ तमे विद्यार्थी मित्रों घणा बधा पत्रों समझी गया छो, एटले तमने थोड़ी घणी पत्र व्यवहार विषे वीमा सेवा अंगेना पत्रों कई रीतना आपणे समझवाना होय, कई रीतना अभ्यासमां लेवाना होय, ए तमने थोड़ो घणो ख्याल आवी ज गयो छे विद्यार्थी मित्रों। छतां पण आपणे आजे वधारे पत्रों समझवानो प्रयत्न करीए, एटले तमने थोड़ीक वधारे जे माहिती मळे। हजी तमने एक वार याद अपाई दो, विभाग पहेलानुं जे एसपीनी अंदर धोरण 12 नी अंदर चौथु प्रकरण वीमा सेवा अंगेना पत्रों। तो हवे आज पाठनो आपणे नवो पत्र जे ऑलरेडी तमारी समक्ष स्क्रीन ऊपर देखाय ज छे, यहाँथी आपणे शरूआत करशुं आजे पत्र व्यवहारनी। तो जोईए विद्यार्थी मित्रों पत्रो, जे नवो पत्रो मेडिकेम पॉलिसी मेळवा माटेनो पत्रो, मेडिकल क्लेम पॉलिसी मेळवा माटेनो पत्र, मेडिकल क्लेम पॉलिसी मेळवा माटेनो जे पत्र छे एनी तमने समझूती आपवानो छे कि मेडिकल क्लेम पॉलिसी कई रीते मेळवाय ए माटेनो पत्र। श्री सर सिंह सोढी, श्री सरबजीत सोढी तरफथी मेडिकल क्लेम पॉलिसी खरीदवा माटेनो पत्र, युनाइटेड इंडिया इन्स्योरियंस कंपनी, युनाइटेड इंडिया इन्स्योरियंस कंपनी भावनगर ने लखे छे। तो तमने संदर्भ विद्यार्थी मित्रों समझाई गयो छे कि मेडिकल क्लेम पॉलिसी मेळवा माटेनो पत्र छे, युनाइटेड इंडिया इन्स्योरियंस कंपनी ने भावनगर ने पत्र लखे छे, पत्र सरबज सिंह सोढी तरफथी लखवामां आवे छे, ई पण तमने ख्याल छे। तो आपणे હવે પત્રની દર વખતેની જેમ શરૂઆત કરી, ત્યાંથી જ આપણે શરૂઆત કરી, આ રીતના વ્યવસ્થિત આવી રીતના જ એડ્રેસ લખવાનું, તમને વારંવાર કહું છું, એક જ હરોળમાં શરૂઆતની લીટી જ્યારે કરી તો એક જ હરોળમાં આવવું જોઈએ, પાછળ આપણે થોડું ઘણું ચાલશે, પણ શરૂઆતની અંદર જ્યારે આપણે અહીંયા લખીએ, અહીં એડ્રેસ લખીશ, બરાબર લખી, દર વખતે નાનામાં નાની બાબત હોય વિદ્યાર્થી મિત્રો હું તમને પત્રની અંદર સમજવાનો સમજાવવાનો પ્રયત્ન હું કરતો હોઉં છું। તો સરબજીત સિંઘ સોઢી 702 વિદિશા ફ્લેટ્સ કે રોડ ભાવનગર 364001 ભાવનગર 364001 પત્રની તારીખ છે ઓલરેડી વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર તમને દેખાય જ છે, લખેલી જ છે કે 25 જાન્યુઆરી 2018 દિવસે પત્ર લખે, કોને લખે છે પત્ર આપણે અહીંયા, તો કે મેનેજર શ્રી યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીને, મેનેજર શ્રી યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીને પત્ર લખે છે। સ્વામિનારાયણ ચોક ભાવનગર, સ્વામિનારાયણ ચોક ભાવનગર 364001 સ્વામિનારાયણ ચોક ભાવનગર 364001 તો આપણે પત્રનો વિષયવસ્તુ, એડ્રેસ, કોને લખે, કોને લખે છે એ બધું જોયું, હવે વિષય જોઈ, તો વિષય બરાબર વિદ્યાર્થી મિત્રો આ જ રીતે હાઇલાઇટ કરવાનો વચ્ચોવચ્ચ, જેથી સામેના વ્યક્તિ જ્યારે પત્ર સમજતી હોય વાંચતી હોય
तो ख्याल आवे कि क्या संदर्भ में पत्र लिखो छे, क्या संदर्भ में पत्र लखवामां आव्यो छे। तो विषय मेडिकल क्लेम पॉलिसी मेळवा माटे, मेडिकल क्लेम पॉलिसी मेळवा माटे ये विषय छे। विषय तमने समझाई दीधो कि मेडिकल क्लेम पॉलिसी मेळवा माटे। मेहरबान साहेब श्री, हवे पत्रनी शरूआत करीए छीए विद्यार्थी मित्रों। तो आपणे पत्रनी जे प्रथम हरोळ जोईए, प्रथम हरोळमां શું આપ્યું છે એ જોવાનો પ્રયત્ન કરીએ, એ જોઈએ। પ્રથમ જે પેરેગ્રાફની અંદર, પ્રથમ હરોળ એટલે પ્રથમ લીટીની અંદર શું આપ્યું છે, પ્રથમ લીટીની અંદર કેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કઈ રીતે પત્રની શરૂઆત કરી। ખાસ બધી વિદ્યાર્થી મિત્રો કાળજી તમે રાખજો, જેથી કરીને પત્ર વ્યવહારમાં તમને કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય, એ રીતના વ્યવસ્થિત સામેના વ્યક્તિને સમજાય એ પ્રકારે હંમેશની માટે આગ્રહ રાખવો પત્ર લખવાનો, સમજવાનો। આપણે ગમે ત્યારે ભવિષ્યમાં કોઈ કારણોસર પત્ર, જે વાણિજ્ય પત્ર લખવાનો થાય તો કઈ રીતે લખાય, આપણને સામાન્ય જ્ઞાન વિદ્યાર્થી મિત્રો એનું હોવું જોઈએ। તો પ્રથમ હરોળ, પ્રથમ જે લીટીની અંદર શું ઉલ્લેખ કર્યો છે એ જોઈએ। તો મને આપની કંપનીની માંદગીની પોલિસી એટલે મેડિકલ ક્લેમ ખરીદવામાં રસ ધરાવે છે। જે વ્યક્તિ પત્ર લખે એ પ્રથમ લીટીની પ્રથમ હરોળમાં એમ લખે છે કે મેડિકલ ક્લેમ પોલિસી ખરીદવામાં રસ દાખવે છે, એવો જે ઉલ્લેખ જે કર્યો છે। આજના જમાનામાં એટલે આજના સમયમાં વ્યસ્તતા અને માનસિક તાણ વચ્ચે કુટુંબની જવાબદારી નિભાવવા સાથે, જે કુટુંબની જવાબદારી હોય એ કુટુંબની જવાબદારી નિભાવવા સાથે સ્વાસ્થ્ય જાળવવું ખૂબ અઘરું બન્યું છે। કે વ્યસ્તતા એક તો જોઈએ, વર્તમાન સમયના સંદર્ભમાં આપણે જોઈએ, વર્તમાન સમયને ધ્યાનમાં રાખીને જોઈએ તો વ્યસ્તતા, ઘણા બધા કામો હોય, ઘણા બધા કામમાં વ્યક્તિઓ જે આપણે જોઈએ છીએ મોસ્ટ ઓફલી તો કામની અંદર રોકાયેલા હોય, માનસિક તાણ જેવી કંઈક પરિસ્થિતિ ઘણીવાર આપણને જોવા મળતી હોય, એ તાણ વચ્ચે કુટુંબની જવાબદારી જે આપણે નિભાવવાની હોય, જે કુટુંબનો મુખ્ય વ્યક્તિ મુખ્ય સભ્ય હોય એને હંમેશા જવાબદારી નિભાવવાની વધારે પડતી થતી હોય, તો એ વચ્ચે કુટુંબની જવાબદારી નિભાવવા સાથે નિભાવવાની જ હોય, એટલે કુટુંબની આપણે એ નિભાવવા સાથે સાથે સ્વાસ્થ્યની જાળવવું એ ખૂબ અઘરું છે। સ્વાસ્થ્ય જે વ્યક્તિનું સ્વાસ્થ્ય જાળવવું, કે જે ગમે એ કુટુંબનો વ્યક્તિ હોય કે મુખ્ય વ્યક્તિ હોય કે કુટુંબનો કોઈ પણ વ્યક્તિ હોય કે સભ્ય હોય, એ માટે સ્વાસ્થ્ય જાળવવું એ ખૂબ અટાણે અટાણના સમયમાં અઘરું બન્યું છે, અઘરું બને છે। કારણ કે વધુ પડતી કામની વ્યસ્તતાને કારણે સ્વાસ્થ્ય ઘણીવાર બગડવાની શક્યતા અને સંભાવના હોય છે। એટલા માટે પ્રથમ જે પેરેગ્રાફની અંદર, રોડની અંદર એવો ઉલ્લેખ કર્યો કે જે સ્વાસ્થ્ય જાળવવું યા વ્યસ્તતા માનસિક તાણ વચ્ચે ઘણીવાર આપણે જોઈએ કે વ્યક્તિની તબિયત છે એ ખરાબ થઈ જતી હોય, ઘણીવાર તબિયત ખરાબ થવાની શક્યતા અને સંભાવના હોય છે, તો એ વ્યસ્તતા માનસિકતા વધારે પડતી કામ યા બધા ઘણા બધા કારણો હોઈ શકે છે, એવો જે ઉદાહરણના પત્રના એક્ઝામ્પલના પત્રમાં વિદ્યાર્થી મિત્રો ઉલ્લેખ કરવામાં આવ્યો છે। આગળ આપણે પ્રથમ પેરેગ્રાફમાં જોઈએ, ડાક્ટરી સારવાર દવાઓ ખર્ચ પહોંચી વળવા માટે વીમાનું સુરક્ષા કવચ પણ જરૂરી બની ગઈ છે। કે ડાક્ટરી સારવાર, જે આરોગ્ય માટેની સારવાર અને દવાઓનો ખર્ચ પહોંચી વળવા અને સારવાર અને જે દવાઓનો ખર્ચ જે પહોંચી વળવા માટે વીમાનું જે સુરક્ષા કવચ અથવા વીમાનું જો સુરક્ષા કવચ એ હોવું જરૂરી બની ગયું છે, અત્યારના સમયના સંદર્ભમાં એમ કહે છે ઉદાહરણના કે એક્ઝામ્પલના પત્રમાં એ જરૂરી બની ગયું છે। આવો એક્ઝામ્પલના પત્રોમાં, ઉદાહરણના પત્રોમાં વિદ્યાર્થી મિત્રો જે પ્રથમ પેરેગ્રાફની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે। બીજો પેરેગ્રાફ જોશું ઉદાહરણનો, એક્ઝામ્પલના પત્રની અંદર બીજા પેરેગ્રાફની અંદર કેવા પ્રકારની વિદ્યાર્થી મિત્રો માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે, માહિતી શું આપી છે વિગતવાર આપણે માહિતી સમજશું, જેથી કરીને તમને પણ પત્ર વ્યવસ્થિત સરળ રીતે સરળ શબ્દોમાં સરળ વાક્ય રચનામાં સમજાય। ખાસ શબ્દો અને વાક્ય સમજવાનો વિદ્યાર્થી મિત્રો તમને વિનંતી કે પ્રયત્ન કરજો, એટલે પત્રો પણ તમને વ્યવસ્થિત સમજાશે। તો બીજો પેરેગ્રાફ જોઈએ પત્રનો, એની અંદર સમજવાનો આપણે પ્રયત્ન કરીએ વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલના ઉદાહરણના પત્રોમાં। હું શહેરમાં પાંચ વર્ષથી વાહન
સમારકામનો સ્વતંત્ર ધંધો ચલાવતો એક ગેરેજનો માલિક છું. પત્રની અંદર બીજા પેરેગ્રાફમાં ઉદાહરણના એક્ઝામ્પલના પત્રમાં ઉલ્લેખ કર્યો કે હું શહેરમાં 5 વર્ષથી વાહનનો સમારકામનો સ્વતંત્ર એ ધંધો ચલાવતો એક ગેરેજનો માલિક છે એવો ઉલ્લેખ કર્યો છે. હું 40 વર્ષીય પરિણિત પુરુષ છું. ઉંમરનો ઉલ્લેખ કર્યો છે કે 40 વર્ષનો પણ પરિણિત પુરુષ છે. એકંદરે મારું સ્વાસ્થ્ય સારું પણ છે એવું પણ ઉલ્લેખ કર્યો કે વ્યક્તિનું સ્વાસ્થ્ય કોઈ નબળું નથી, સારું પણ છે. એટલે જે વિષયના વિદ્યાર્થી મિત્રો, જે સંદર્ભમાં તમે પત્ર લખતા હોય, જે સંદર્ભમાં તમે પત્ર વિષયનો ઉલ્લેખ કર્યો, આ વિષયનો મેડિકલ કેમ્પના ઉલ્લેખ, એટલે મેડિકલ કેમ્પના સંદર્ભમાં, એટલે આવી જે આવશ્યકતા હોય, જે જરૂરિયાત હોય, એ ખાસ વિદ્યાર્થી મિત્રો પત્રમાં માહિતીનો ઉલ્લેખ કરવો. હું વારંવાર તમને માહિતી આપતો હોય છું જેથી સામેની વ્યક્તિને ખ્યાલ આવે કે આ રીતના જે આ પત્ર સમજવાનો અથવા તો આવી માહિતીની સામેના વ્યક્તિને પત્ર દ્વારા મને જાણ કરે છે અને આવી માહિતીની એને વધારે પડતી હજી પણ આવશ્યકતા છે. એટલે નાનામાં નાની માહિતી હોય, જરૂરિયાતવાળી માહિતી હોય, એ ફર્સ્ટ જે પત્રની અંદર જરી જેટલી આવશ્યકતા હોય એટલી ફર્સ્ટ જે આની અંદર માહિતી લખવાનો પ્રયત્ન કર્યો. આવું બીજા પેરેગ્રાફમાં એક્ઝામ્પલના ઉદાહરણના પત્રમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. છેલ્લો પેરેગ્રાફ પત્રનો જોઈએ, છેલ્લા ઉદાહરણના એક્ઝામ્પલના પત્રમાં છેલ્લા પેરેગ્રાફમાં કયા પ્રકારનો ઉલ્લેખ કર્યો છે એની આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. તો આપણે નાનામાં નાની માહિતી હું તમને વારંવાર કહું, જ્યાં જ્યાં વધુ પડતી માહિતીની આવશ્યકતા હશે અહીંયા હું આપતો જઈશ. તો છેલ્લો પેરેગ્રાફ જોઈએ. મારી આપને વિનંતી છે કે મને અનુકૂળ આવે એવી, એટલે જે વ્યક્તિને અનુકૂળ આવે, મારી આપને વિનંતી છે કે મને અનુકૂળ આવે એવી વિવિધ પોલિસી વિશે જણાવો. વિવિધ જે તમારી કંપની દ્વારા અલગ અલગ જે પોલિસી ચાલતી હોય એ વિવિધ પોલિસી વિશે જણાવો. કેવી કેવી પ્રકારની પોલિસી તમારે, જે યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની ચલાવે છે, એ પોલિસી વિશેની માહિતી માગે છે. કે મારી આપને વિનંતી, એટલે વિનંતી કરીને જો પ્રશ્ન કરે, આપણે વિદ્યાર્થી મિત્રો એ પણ યાદ રાખવાનું, પત્રની અંદર બને ત્યાં લગી અથવા તો પત્રની અંદર, આપણે બને ત્યાં સુધી તો નહીં પણ જ્યાં સુધી આપણને આવશ્યકતા હોય તો નકારાત્મક શબ્દોનો ઉપયોગ કરવો જ નહીં. નકારાત્મક શબ્દોનો હું તો એમ કહું કે ઉપયોગ કરવો જ નહીં પત્રની અંદર નકારાત્મક શબ્દો, કારણ કે આપણે વાણિજ્ય પત્ર વ્યવહાર લખીએ છીએ, નકારાત્મક શબ્દોનો એ ઉપયોગ કરવામાં આવતો નથી. એટલે ખાસ એ પણ યાદ રાખજો, નકારાત્મક શબ્દોનો પત્રની અંદર ઉલ્લેખ કરવો જ નહીં. આ તમને ખાસ મારી એક સૂચના કે નકારાત્મક શબ્દોનો કોઈ દિવસ પત્રની અંદર ઉલ્લેખ કરવો નહીં. તો આ જો આ કેવી રીતના લખ્યું છે કે મારી આપને વિનંતી છે કે મને અનુકૂળ આવે એવી વિવિધ પોલિસી વિશે જણાવો. હું યોગ્ય પોલિસી પસંદ કરી જે તમે અલગ અલગ પોલિસી જણાવશો યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની વતી, હું એમાંથી યોગ્ય પસંદગી કરી તે માટે જરૂરી કાર્યવિધિ કરવા પણ તૈયાર છું. જે માટે જરૂરી કાર્યવિધિ, જરૂરી દસ્તાવેજો, કાગળિયા, જે કાંઈ આવશ્યકતા હોય, જે જે કાંઈ અનુકૂળતા હોય એ જરૂરી કાર્યવાહી કરવા પણ તૈયાર છું. પસંદ કરેલી પોલિસી હેઠળ, જે પસંદ કરેલી જે પોલિસી છે એ હેઠળ મળતા લાભની અસર નજીકના ભવિષ્યમાં શરૂ થઈ જાય એ રીતે ઝડપી પ્રક્રિયા કરવા વિનંતી. જે પસંદ કરેલી પોલિસી હેઠળ, જે કાંઈ પસંદ કરે એ પોલિસીની હેઠળ જેના મળતા લાભ, જે કાંઈ કંપની વતી, યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની વતી જે કાંઈ લાભ મળતા હોય, એ લાભની અસર હોય, એ લાભ જે મળવા પાત્ર હોય અથવા તો લાભની જે અસર હોય, એ અસર નજીકના ભવિષ્ય, એટલે નજીકના સમયગાળાના, નજીકના ભવિષ્યમાં શરૂઆત થઈ જાય એ રીતે ઝડપથી પ્રક્રિયા કરવા વિનંતી છે. એવું જે પત્રના એક્ઝામ્પલના ઉદાહરણના પત્રમાં છેલ્લા પેરેગ્રાફમાં જે ઉલ્લેખ કરવા, એમાં આભાર કરી અને પત્ર અહીંયા પૂરો કરશે આપનો વિશ્વાસુ સોઢી લખ્યું છે આ રીતના પત્ર લખવાનો. હજી એકવાર ખાસ તમને વિદ્યાર્થી મિત્રો મારી વિનંતી સૂચના, પત્રની અંદર નકારાત્મક શબ્દનો કોઈ દિવસ ઉપયોગ કરવો નહીં. એ ખાસ યાદ રાખજો, પત્રની અંદર નકારાત્મક શબ્દોનો કોઈ દિવસ ઉપયોગ કરવો નહીં. એટલે એ એક મારી સૂચના, ખાસ વિનંતી, એ પણ યાદ રાખજો. હવે આ તમને પત્ર અહીંયા આપણે સમજ્યા વ્યવસ્થિત, જે નાનામાં નાની બાબત પત્રની હતી એ તમને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, બરાબર વ્યવસ્થિત તમને પત્ર સમજાવ્યો. હજી પણ આપણે એક પત્ર આજ વિડીયોની અંદર સમજવાનો વિદ્યાર્થી મિત્રો પ્રયત્ન કરશું, એને પણ આ જ રીતે નાનામાં નાની જે માહિતી હશે જે તમને હું સમજાવવાનો હંમેશની માટે જે રીતના પ્રયત્ન કરું છું
એજ રીતના તમને હું પ્રયત્ન કરીશ. એટલે હવે આ પત્ર તમને કદાચ વ્યવસ્થિત સમજાઈ ગયો હશે એવી અપેક્ષા રાખું. મેં નાના નાની સરળ ભાષામાં, સરળ વાક્ય રચનામાં, સરળ શબ્દોમાં વિદ્યાર્થી મિત્રો પત્ર હંમેશની માટે સમજાવવાનો મેં આગ્રહ રાખ્યો છે. એટલે વ્યવસ્થિત રીતે તમને એ પત્ર સમજાઈ ગયો હશે એવી અપેક્ષા રાખું છું. તો હવે આપણે આના પછીનો જે આગળનો પત્ર છે એ પણ સમજશું. એ પણ પત્ર જે આપણે સમજવાનો પ્રયત્ન કરશું. એટલે આપણે જે આગળનો પત્ર જે છે અહીંયા ઓલરેડી તમને સ્ક્રીન ઉપર દેખાય જ છે, એ આગળનો પત્ર જે સમજાવવાનો પ્રયત્ન કરશું. તો આગળનો પત્ર જોઈએ જે અહીંયા ઓલરેડી આગથી થયેલ નુકસાન સામે, આગથી થયેલ નુકસાન સામે દાવા અંગેનો પત્ર. જે પત્ર છે એ આગથી થયેલ નુકસાન સામે દાવા અંગેનો પત્ર છે. વિદ્યાર્થી મિત્રો ખાસ સમજો, દાવા અંગેનો પત્ર છે. આગથી થયેલ, આગ દ્વારા જે કાંઈ નુકસાન થયું છે એ નુકસાન સામે દાવા અંગેનો પત્ર. શ્રી ટેકચંદ મીર ચંદાણીના ઘરમાં, શ્રી ટેકચંદ મીર ચંદાણીના ઘરમાં આગનો બનાવ બનતા, આગનો બનાવ બનતા તેમને થયેલા આર્થિક નુકસાન, તેમને થયેલા આર્થિક નુકસાન બદલ આગ જેવી દુર્ઘટના સમયે, તેમને થયેલા આર્થિક નુકસાન બદલ આગ જેવી દુર્ઘટના સમયે રક્ષણ આપતી વીમા પોલિસીનો દાવો કરતો પત્ર લખો. શ્રી ટેકચંદ મીરચંદાણીના ઘરમાં આગનો બનાવ બનતા તેમને થયેલા આર્થિક નુકસાન બદલ આગ જેવી દુર્ઘટના સમયે રક્ષણ આપતી વીમા પોલિસીનો દાવો કરતો જે પત્ર છે લખે છે, દાવો કરતો જે પત્ર છે એ લખે છે. તમને ખ્યાલ જ છે કે એડ્રેસ આ રીતના આપણે લખવાનું હોય પત્રની અંદર, તમને ખ્યાલ છે. વારંવાર છતાં પણ હું તમને માહિતી આપવા હેતુથી પ્રયત્ન કરું છું. શરૂઆત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો પત્રની, આપણે નવા પત્રની શરૂઆત કરીએ છીએ આ વિડીયોની અંદર. એક સમજાય બીજા પત્રની શરૂઆત કરીએ. ટેકચંદ મીરચંદાણી 102 સાંઈ સોસાયટી કાળવા રોડ રાજકોટ 360001. ફરીથી રિપીટ કરું છું માહિતી. ટેકચંદ મીરચંદાણી 102 સાંઈ સોસાયટી કાળવા રોડ રાજકોટ 360001 પત્રની તારીખ છે 29 જાન્યુઆરી 2018. કાળવા રોડ રાજકોટ 29 જાન્યુઆરી 2018 પત્ર લખે. કેને પત્ર લખે છે? તો કે મેનેજર શ્રી ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની, મેનેજર શ્રી ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીને આઝાદ ચોક રાજકોટને, મેનેજર શ્રી ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની આઝાદ ચોક રાજકોટ 360001. વિષય અને સંદર્ભ આપ્યો છે, બરાબર હાઇલાઇટ કર્યું છે. અગાઉના પત્રમાં પણ તમે આની માહિતી મેળવી ચૂક્યા છો. છતાં પણ જ્યાં જ્યાં આવશ્યકતા મને લાગશે ત્યાં હું તમને વધારાની જે માહિતી આપવાની આવશ્યકતા લાગશે હંમેશની માટે હું આપતો જ જાઉં છું. તો પ્રયત્ન કરીએ આગળ પત્ર સમજવાનો વિષય અને સંદર્ભથી. વિષય આગથી થયેલ નુકસાન સામે દાવો. સંદર્ભ આગ, કુદરતી આફત સામે રક્ષણ પોલિસી નંબર, આગ અને કુદરતી આફત સામે રક્ષણ પોલિસી નંબર પણ પોલિસીના આપ્યા છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આ રીતના તમામ જે વિગત છે, તમામ જે વિગત હોય
આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલે પત્રની અંદર સંદર્ભ વિષય જે જે કંઈ લખતું હોય વિગત પૂરેપૂરી આપવાનો પ્રયત્ન કરવો, પૂરેપૂરી આપી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે પત્રની શરૂઆત કરીએ. મહેરબાન સાહેબ, પ્રથમ જે પેરેગ્રાફની અંદર શું આપ્યું છે માહિતી એ સમજવાનો વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રયત્ન કરી. મારી ઉપરોક્ત પોલિસી હેઠળ જે ઉપરની પ્રમાણે માહિતી આપી, સંદર્ભ આપ્યો, એ પોલિસી હેઠળ પોલિસી નંબર પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપ્યા છે. એટલે એ ઉપરોક્ત પોલિસી હેઠળ આવરી લીધેલી મારી તમામ મિલકત, મારી ઉપરોક્ત પોલિસી હેઠળ આવરી લીધેલ મારી તમામ મિલકત એટલે કે મારું ઘર વાડો વગેરે આગ અને કુદરતી આફત જેવી કે વીજળી પડવી, ધરતીકંપ કે પડી જવાથી થતા નુકસાન, આ તમામ જે માહિતી આપી છે એ તમે બરાબર સમજવાનો કરો કે મારી મિલકત એટલે કે મારું ઘર વાડો વગેરે આગ, કુદરતી આફત, વીજળી પડવી, ધરતીકંપ કે પડી જવાથી થતા નુકસાન, તમામે તમામ જે બાબત આવી એ થવાથી નુકસાન હેઠળ સંરક્ષણ પ્રાપ્ત થયેલ છે, એ હેઠળ સંરક્ષણ પ્રાપ્ત થયેલ છે. ઘરમાં આગ લાગવાની ઘટના અંગે માહિતી નીચે મુજબ છે. એ સંરક્ષણ પ્રાપ્ત થયેલ છે અને ઘરમાં જે આગ લાગવાનો આપણે પત્ર લખવી છે આગથી થયેલ નુકસાન સામે. એટલે ઘરમાં જે આગ લાગવાની ઘટના અંગે માહિતી નીચે મુજબ આપી, એટલે જે નીચે મુજબ અહીંયા માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલે હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો નીચે મુજબ કઈ કઈ પ્રકારની જે માહિતી આપી છે એનો આપણે સમજવાનો પ્રયત્ન કરી. તો એ સ્થળ આપ્યું છે. સ્થળ આપણે બરાબર જો તમે જ્યારે આપણે નુકસાન સામે પત્ર લખતા હોય કે આગ સામે કે કોઈ બીજી કોઈ કારણે કુદરતી સામે નુકસાન સામે પત્ર લખતા હોય, જ્યારે નુકસાન થયું સંરક્ષણ પ્રાપ્ત થવાની હોય તો સંરક્ષણ પ્રાપ્ત થવા બાબતે કઈ રીતના પત્ર લખી શકાય, કઈ રીતે જે પત્ર લખાય, પોલિસી નંબર પણ લખવો પડે. તમે જે પ્રકારની પોલિસી અહીં લખું કે આગ અને કુદરતી આફત સામે રક્ષણ પોલિસી નંબર, આવી રીતના તમામ જીતી પોલિસી તમે લીધી હોય એ પોલિસી સામે રક્ષણ કઈ રીતે મળે, રક્ષણ જે પ્રાપ્ત થયેલ હોય તો કઈ રીતે રક્ષણ પ્રાપ્ત થાય, રક્ષણ પ્રાપ્ત થવા માટે કેવી કેવી વિગતો જે પત્રની અંદર આપવી પડે, કેવો કેવો પત્રની અંદર ઉલ્લેખ કરવો પડે, એ તમામ બાબતો તમને આ પત્રના જે ઉદાહરણના જે એક્ઝામ્પલના પત્ર દ્વારા તમને માહિતી મળશે અને તમને વધારે પડતો જે ખ્યાલ આવશે. તો અહીંયા એ સ્થળ 102 સાંઈ સોસાયટી કાળવા રોડ રાજકોટ, 102 સાંઈ સોસાયટી કાળવા રોડ રાજકોટ. બીજું બી દિવસ વાર અને સમય, બી એની અંદર સ્થળ હતું, સ્થળ 102 સાંઈ સોસાયટી કાળવા રોડ રાજકોટ, એ જે સ્થળ આપણે એ તમને ઉલ્લેખ કર્યો જે પત્રની અંદર ઉદાહરણના એક્ઝામ્પલના પત્રની અંદર જે ઉલ્લેખ કરવા એમાં એ જ પ્રમાણે તમને સમજાવ્યું. બી દિવસ વાર અને સમય, બરાબર જે વાક્યરચના શબ્દો સમજવાનો વિદ્યાર્થી મિત્રો પ્રયત્ન કરશો એટલું તમને વ્યવસ્થિત આ પત્રની અંદર સમજવામાં વધારે પડતા અનુકૂળ આવશે, વધારે પડતું સમજાશે. જોઈએ દિવસ વાર અને સમય. મંગળવાર છવ્વીસમી જાન્યુઆરી 2018, બરાબર તારીખ લખી, વાર લખો, તારીખ, મહિનો, તમામ વિગત લખી કે મંગળવારે 26 જાન્યુઆરી 2018 દિવસે, સમય પણ લખ્યો છે. દિવસ વાર અને સમય ત્રણેયનો વિદ્યાર્થી મિત્રો એક સાથે ઉલ્લેખ કરવાનો હતો એવું એક્ઝામ્પલના ઉદાહરણના પત્રમાં અહીં ઉલ્લેખ કર્યો હતો. સવારે 8:15 કલાકે જે અહીંયા સમય લખ્યો છે એ પ્રમાણે 8:15 કલાકે 26 જાન્યુઆરી 2018 મંગળવાર અને 8:15 કલાકે. સી જોઈ આગની જાણ, ક્યારે આગની જાણ કરી, સી મંગળવારે 26 જાન્યુઆરી 2018 સવારે 8:25 કલાકે જાણ કરી, 8:25 કલાકે. ધુમાડો અને વાસ આવવાથી એવો પણ ઉલ્લેખ કર્યો આગની જાણ કરવા માટે કે મંગળવારે 26 જાન્યુઆરી 2018 સવારે 8:25 કલાકે
8:25 કલાકે ધુમાડો વાસ આવવાથી એને જાણ કરી એવો પત્રનો એક્ઝામ્પલના ઉદાહરણના પત્રમાં આવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડી જોઈએ, ફાયર બ્રિગેડને જાણ ક્યારે કરી? ફાયર બ્રિગેડને મંગળવાર 26 જાન્યુઆરી 2018 સવારે 8:30 કલાકે ફાયર બ્રિગેડને જાણ મંગળવારે 26 જાન્યુઆરી 2018 સવારે 8:30 કલાકે ફાયર બ્રિગેડને જાણ કરી. એ પણ ઉલ્લેખ કર્યો કે ફાયર બ્રિગેડને અમે ક્યારે જાણ કરી, કે મંગળવારે 26 જાન્યુઆરી 2018 સવારે 8:30 કલાકે. આગનું કારણ પણ ઓલરેડી અહીં આપ્યું છે કે કઈ રીતના આગનું કારણ, તો કારણ પણ ઓલરેડી અહીં આપવામાં આવ્યું છે. પ્રથમદર્શી શોર્ટ સર્કિટ માલુમ પડે, પ્રથમદર્શીથી એમ કે શોર્ટ સર્કિટ જે છે શોર્ટ સર્કિટ એવું માલુમ પડે છે એવો ઉલ્લેખ ઉદાહરણના પત્રમાં, એક્ઝામ્પલના પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નુકસાનની વિગત, જે બિડાણ કર્યું છે એ બિડાણમાં આપણે નીચે છેલ્લે જે પત્ર પૂરો થયા ત્યારે બિડાણ લખીએ છીએ એ તમને હું સમજાવીશ. એ બિડાણ મુજબ જે બિડાણ કર્યું એ બિડાણ મુજબ નુકસાનની વિગત દર્શાવી છે. પોલીસને જાણ ક્યારે કરી? તો મંગળવારે 26 જાન્યુઆરી 2018 સવારે 11:55 કલાકે પોલીસને જાણ કરી. મંગળવારે 26 જાન્યુઆરી 2018 સવારે 11:55 કલાકે જાણ કરી છે. પછી આગળ નોંધાવેલ એફઆઈઆરની નકલ પણ બિલેડી છે પત્ર, એફઆઈઆર જે કરી છે એ એફઆઈઆરની નકલ પણ આની સાથે બીડવામાં આવી છે. એ વિગત આની સાથે જે બીડેલી છે એ પણ બીડેલી છે. તો પોલીસને જાણ, તમામ વિગત જો વિદ્યાર્થી મિત્રો જ્યાં જ્યાં પત્ર આપણે સમજતા હોય જે વિગત જે ઉલ્લેખ કરવાનો હોય તમામ પ્રકારની વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ઉલ્લેખ કરી જેથી કરીને તમને પત્રની અંદર સમજૂતી મેળાય. તો ઉપરની વિગતો ધ્યાનમાં લઈ, જે આ તમામ વિગતો આપી છે, તમામ જે માહિતી આપી છે એ ધ્યાનમાં લઈ જરૂરી કાર્યકારી કરવા વિનંતી, જેથી મને દાવાની રકમ સત્વરે મળી શકે. ઉપરની જે વિગત છે એ ઉપરની વિગતો ધ્યાનમાં લઈ જે વિગત જે પત્રમાં, જે ઉદાહરણના પત્રના એક્ઝામ્પલના પત્રમાં ઉલ્લેખ કરવામાં આવી છે એ ધ્યાનમાં લઈ જરૂરી કાર્યવાહી કરવા વિનંતી, જેથી મને દાવાની રકમની સત્વરે ખબર, એટલે જે ઉપરની વિગતો તમામ ધ્યાનમાં લઈ જરૂરી કાર્યવાહી કરવાથી વિનંતી, જેથી દાવાની રકમ મને સત્વરે મળી જાય, દાવાની જે રકમ છે એ સત્વરે મળે. આપનો વિશ્વાસુ ટેકચંદ મિતનાણી, સિગ્નેચર બિડાણ. મેં તમને કીધું જે ઉલ્લેખ કર્યો એ બિડાણમાં આપ્યો છે. નુકસાનની વિગત અને એફઆઈની નકલ આ બે પત્ર સાથે બિડાણમાં જોડેલી છે. તો વિદ્યાર્થી મિત્રો આ પત્રની અંદર જે મને માહિતી આપવાની હતી, જે માહિતી આપવાનો મેં પ્રયત્ન કર્યો છે, તમામ વધારે પડતી જે માહિતી આપવાની અહીંયા વધારે પડતી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. હવે આપણે આ પ્રકરણ પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને પૂર્ણ થશે. હવે આપણે નવા પ્રકરણની નેક્સ્ટ વિડીયોમાં શરૂઆત કરશું, જેથી કરીને તમને નવા પ્રકરણની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર શરૂઆત કરું તો એ વિડીયોની અંદર તમને ખ્યાલ આવશે. આ પ્રકરણ અહીંયા સંપૂર્ણ થઈ ગયું છે, જે આપણે વીમા સેવા અંગેના પત્રો જે છે એ આ વિડીયોની અંદર પ્રકરણ પૂરું કર્યું છે. તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.